સ્ટેટિસ્ટિક્સ કહી રહ્યા છે એક મિનિટ બેબી સ્ટેટિસ્ટિક્સ કહે છે કે તમે 85 કહેવા મેં કહું 90 કે 91 કે એટલા સ્ટેટિસ્ટિક્સ છે કે ઓળખાણવાળા લોકો જે તમે કહો સંબંધી ઓળખાણવાળા એ લોકો જ પહેલાં રેપ કરે છે કારણ કે એ લોકો પાસે કેવી રીતે કરશે કારણ કે એ લોકો પાસે ઇઝી એક્સેસ છે એક્સેસ એટલે એને મળવા જાય તો એ કોઈ રોકી ના શકે એટલે તો અત્યારે તમે જ્યારે નાના બાળકોની વાત કરી ત્યારે અમે ગુડ ટચ ને બેસ્ટ ટચની એ લોકોને શીખ આપી રહ્યા છે અત્યારે માતા પિતાઓને બી જાગૃત કરી રહ્યા છે કે તમ લોકોને બી ખબર પડે કે કારણ કે એક બહુ પોઝિટિવ પોઈન્ટ છે બાળકોમાં કે એ લોકોને જ્યારે આવું થોડું બેડ ટચ આમ ખબર પડે છે તો ઘરમાં જઈને કહે છે કે મારી જોડે ગંદુ ગંદુ કર્યું બરોબર છે એ લોકોને ધ્યાન આવે છે ગંદુ ગંદુ કર્યું અને એ બાળ મા બાપને કહે છે ઇમ્પોર્ટન્ટ છે કે મા બાપ જાગૃત થવા જોઈએ અને મા બાપે બમ પાડવી જોઈએ પેલા જોડે સંબંધ તોડવા જોઈએ અને કારણ કે આટલા માટે કહું છું કારણ કે આજે માણસ એની દીકરી આ દીકરા જોડે ના હોય અચ્છા અત્યારે ખાલી દીકરીની વાત નથી કરતી દીકરાઓની બી વાત કરું છું કારણ કે એટલા કારણ કે તમે આ બી કેસીસમાં આ પર્ટિક્યુલર આ નહીં પણ બીજા સંપ્રદાયમાં તો જોયા છે ને બિચારા ભાઈઓની બી લાગી જાય છે હવે ભાઈ ભાઈમાં બી હવે શું કહું તમે બિચારા નાના બાળકોની બી લાગી જાય છે એટલે છોકરાઓની એટલે ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ કે આ પોઈન્ટ તમારો જે છે એ બિલકુલ લોજિકલ બે પોઈન્ટ ઓફ વ્યૂથી છે એક પોઈન્ટ ઓફ વ્યૂથી કે મા બાપોએ પોતાના દીકરા યા દીકરી જોડે આવું થતું હોય તો જાગૃત થઈને પેલા રિલેશનો કટ કરવા જોઈએ અને બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જ્યારે આ ઓળખાણવાળા કારણ કે આજ સુધી આ વર્ષોથી થાય છે અને છોકરીને ફરી રિપીટ કરું છું કે નવડાવીને ચૂપ કરી દેવામાં આવે છે એટલે પેલા ભાઈ બીજે જઈને બી કરે છે.